નમસ્કાર દોસ્તો મિત્રો, કેમ છો? મજામાં હું છું આપનો દોસ્ત કમલેશ મોદી મોરબીથી. દોસ્તો જે આપણે તમે જોઈ શકો છો કે આજે આપણે આણંદની અંદર જે મસ્તાના દાબેલી છે, રેલવે સ્ટેશન છે, બિલકુલ એની સામે જ મળી રહી છે અને 30 થી 35 વર્ષ જૂના છે. તો આપણે જોઈએ છે કે આ લોકોની દાબેલી કેવી છે અને કેવી નહીં. મસ્તાના બેસ્ટ દાબેલી અવતારી આપણે અંદર એક દાબેલી ખવડાવો પાર્સલ કરું ના આ દાબેલી જે 15 રૂપિયામાં ખરેખર એ લોકો ખવડાવી રહ્યા છે. તમે અહીંયા નાખશો તો બરોડાથી તો અહીંયા તમે વર્કિંગમાં આવું છું, માર્કેટિંગ. તો દાબેલી ખાવાનું અહીંયા કડી કાયમ એમ કેવી દાબેલી બનાવે લોકો અહીંયા? એક નંબર, બહુ સરસ. એટલે આણંદમાં બેસ્ટમાં બેસ્ટ ને હું પહેલી વાર અહીંયા આવ્યો. આણંદ में भी बेस्ट ने बड़ौदा में भी बेस्ट. શું વાત છે? बड़ौदा कभी सारी એવું પાછું 15 રૂપિયામાં પણ વસ્તુ માલ કેટલો બધો આવે છે એ જોવા જેવું છે. क्वालिटी सारी આવે. એક દાબેલીમાં લગભગ ફૂલ પેટ થઈ જાય એટલી મસ્તી મોટી જમ્બો દાબેલી છે. એમાં ખજૂરની ચટણી, સિંગદાણા, દાડમ અને સેવ. અને દાબેલી 30 થી 35 વર્ષથી એક જ ટેસ્ટ, જે મસ્તાના દાબેલી તરીકે બહુ જ પ્રખ્યાત છે. અને દાબેલીની અંદર તો છે ને મેન જે વસ્તુ હોય છે ને પાઉં, એ પાઉં ઉપર જ વધારે ડિપેન્ડ કરતું હોય છે કે દાબેલી કેવી છે. આ લોકોએ બેસ્ટમાં બેસ્ટ પાઉં કમ્પ્લીટ કર્યા છે એટલે ખાવાની મજા આખી અલગ આવે. અને સવારે 10 વાગ્યાથી ચાલુ થઈ જાય છે તે સાંજના 10 વાગ્યા લાગે. અને એડ્રેસની અંદર તો રેલવે સ્ટેશન બિલકુલ એની સામે જ મળી રહ્યું છે દાબેલી. પાછળ તમે જોઈ શકો છો બધા કસ્ટમર. સારો દોસ્તો, મને તો મજા આવી ગઈ. આવી રીતના બીજા વિડીયોની અંદર મળશું ક્યાંક. ત્યાં લગીને આપણી કમલેશ મોદી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો, કોમેન્ટ કરજો. અને આ મસ્તાના દાબેલી ખાવાનું તો ભૂલતા નહીં. જય માતાજી, જય મોગલ, જય હિન્દ. દોસ્તો, આપણે જે કહી શકાય કે ગુજરાતી સૌથી મોટામાં મોટી દાબેલી, અને એ પણ 15 રૂપિયામાં. તમે જો આ કેટલી બધી પાર્સલ થતી હોય છે. હું તમને કદાચ નહીં કહું કે કેટલી દાબેલી થતી હશે. તમે પાછળ પાવ અને આ લોકોની બનાવવાની સ્પીડ અને એ જગ્યાએ તમે જોઈને ખબર પડી જશે. અને ગુજરાતની અંદર કહેવામાં આવે ને કે સૌથી વધારે દાબેલી આ લોકો બનાવતા હોય છે અને 15 રૂપિયામાં ખવડાવે છે પાછા. અને યાર મસ્તાના દાબેલી એમને મસ્તાના નથી થતું યાર, કારણ કે એની અંદર કામ પણ એવું આપવું પડતું હોય છે. અને ખરેખર જે મજા આવે છે ત્યાં જગ્યાએ દાબેલી ખાધી અમે, માઇન્ડ બ્લોઈંગ, કે ખરેખર બહુ જ મજા આવી ગઈ હતી. અને દોસ્તો કે અહીંયા લોકો સિંગ અને જે મસાલાથી ભરપૂર ખાલી એક દાબેલી ખાઈ જાય ને તો સામાન્ય માણસનું એકદમ પેટ ફૂલ થઈ જાય. ને મારા જેવાને બે દાબેલી તો મારું પેટ ફૂલ થઈ જાય એવી તો એકદમ જમ્બો દાબેલી બનાવે છે. અને એ પણ પાછી 15 રૂપિયામાં. જે દાબેલી કદાચ આપણે બજારમાં એવી દાબેલી 15 થી 20 રૂપિયામાં ના મળે, પણ ઓછામાં ઓછી 40 થી 50 રૂપિયા કિંમત ગણે એવી 15 રૂપિયામાં મળી રહી છે. અને આણંદની અંદર આ એટલી બધી પ્રખ્યાત છે કે કોઈ પણ વ્યક્તિ આનાથી બાકી નહીં હોય કે આ દાબેલી ન ખાધી હોય. તો જ્યારે પણ તમે કદાચ આ બાજુ નીકળો અને કદાચ વડોદરા તમે જતા હોય તો વચ્ચે આ ગામની અંદર તમારે આ દાબેલી ખાવા માટે ચોક્કસથી આવવું જ પડે એવી જગ્યા છે. અને આ જગ્યાએ તમે દાબેલી ખાજો, મોજ આવી જશે. અને બાજુમાં સોડા પણ મળી રહી છે. સોડા ને દાબેલી પીતા જાજો. ઇન્ડિયન સોડા છે અને બાજુમાં અમે સોડા પણ પી દીધી. અને ખાસ તો જે દાબેલી ખાવા માટે અમે સ્પેશિયલ આવ્યા હતા એની જે મોજ બહુ જબરજસ્ત આવી ગઈ. સારું દોસ્તો, હજી તમે અમને આણંદના વિડીયો અને ત્યાંના પણ અમે હવે જરૂરથી નવા વિડીયો આવવાના છે તો જોતા જ રહ્યો અને આણંદની મોજ માણતા જ રહ્યો.